नमस्कार। अध्याय 11 विश्वरूप दर्शन योग 42 श्लोक आपने समझ्या। माफी मांगी अर्जुने, गदगद थयो, डर्यो, पण पछी कह्यु के मैं तमने क्यारेक श्याम कह्यु छे, क्यारेक माधव कह्यु छे, क्यारेक सखा कह्यु छे, यादव कह्यु छे, तो हूँ समझतो नहोतो के हूँ कोनी साथे वात करी रह्यो छुं, अने एटला ज माटे तमे मने क्षमा करी दो। आगळ शुं कहे छे, हवे आगळ जाणीशुं। जेमां 43 श्लोकमां ए कहे छे, पिता असि लोकस्य चराचरस्य त्वमस्य पूज्यस्य गुरुगर्यानम न त्वस्तो मो अस्त्यभ्यधिक कुतो अन्यो लोकत्रये अप्य प्रतिम प्रभाव तस्मात् प्रणम्य प्रणिधाय कायम प्रसादये त्वामहमीशमीयम् पीतेव पुत्रस्य सखेव सख्यु प्रिय प्रिया यार्हसि देव सोढुम् अदृष्टपूर्वा ऋषितो अस्मि दृष्टा भयेन च प्रव्यथितं मनो मे तदेव मे दर्शय देवरूपं प्रसीद देवेश जगन्निवास किरीटीनं गदिनं चक्रहस्त मिच्छामि त्वां द्रष्टुमहं तथैव तेनैव रूपेण चतुर्भुजेन सहस्त्रबाहो भव विश्वमूर्ते। 43 श्लोक में कह्यु के हे अतुल प्रभाववाला, आप आ स्थावर जंगम लोकना पिता, पूज्य अने अतिश्रेष्ठ गुरु छो। त्रणे लोक में आपना समान कोई नथी, तो आपना थी अधिक बीजो कोण होवानो छे? माटे शरीर ने दंडवत जमीन पर राखीने प्रणाम करीने हूँ आप स्तुति योग्य ईश्वर ने प्रसन्न थवा माटे इच्छू छू, विनवू छू। हे देव, जेम पिता पुत्रनो, मित्र मित्रनो अने पति प्रियानो अपराध सहन करवा योग्य छे, तेम आप मारा अपराधों ने सहन करवा माटे योग्य छो। पहला माफी पण मांगी, हवे अधिकार पण दर्शावे छे, अने साथे ए पण कह्यु के तमे पिता योग्य छो, तमे आ जगतना सौथी श्रेष्ठ गुरु छो। आपनी समान कोई नथी, तो कोई बीजो आपनाथी विशेष हशे एवी कोई संभावनाओ नथी। पूर्वे नहीं जोईलू आपनुं आ स्वरूप जोईने हूँ हर्ष तो पाम्यो छू, पण भयथी मारुं मन गभराय छे। माटे हे देव, मने तेज स्वरूप आपनुं देखाड़ो, पूर्वनुं स्वरूप देखाड़ो। हे देवोना ईश्वर, हे जगन्निवास, तमे प्रसन्न थाओ। आपने तेज प्रमाणे मुकुटवाळा, गदाधारी अने हाथमां चक्रवाळा हूँ जोवा इच्छू छू। हे सहस्त्रबाहुओवाळा, हे विश्वमूर्ते, आप तेज चतुर्भुज स्वरूपे प्रकट थाओ। अर्जुन प्रार्थना करे छे अने सदैव श्री कृष्णनुं स्वरूप जोवानी प्रार्थना नथी करतो। अर्जुन प्रार्थना करे छे चतुर्भुज स्वरूपना दर्शन करावानी। केवू चतुर्भुज के जेमां गदा छे, चक्र छे। सहस्त्र बाहुओवाळा स्वरूपमां अत्यारे तमे विश्वमूर्ति छो, पण छताय हवे तमे मने ए स्वरूपमां दर्शन आपो जे स्वरूप तमारुं चतुर्भुज छे। अने एटला ज माटे जेम अर्जुन अत्यारे वर्णवी रह्यो छे, ए प्रकारे तो महाभारत कालथी ईश्वरने ए स्वरूपमां वर्णवामां आव्या छे। आपणी पासे ए स्वरूपो क्यांथी आव्या छे? આપણે બધા જ બહુ સરળતાથી કહી દેતા હોઈએ છીએ ને કે આ તો આપણે ભગવાનને આવા દોરી દીધા કે આમ કરી દીધું, તો વર્ણનમાંથી એ છબી આપણે એની કલ્પના કરી છે અને એ કલ્પનાના આધારે આપણે એ સ્વરૂપને નાખ્યું છે, ત્યાં રાખ્યું છે। પણ કેવી રીતે કોઈની કલ્પના કેવી રીતે થઈ શકે? આંખ બંધ કરીને ધાર્યું હોય કેવી રીતે? સ્વપ્ન પણ આપણે જોયું નથી, કશામાંથી ખાસ નથી આવતું, કોઈકને કોઈક રીતે ક્યાંક ને ક્યાંક કશોક સંયોગ થયો હોય તો આપણને કશું જ સપનામાં આવે છે। સમગ્ર જીવન પર્યત અથવા એનાથી આગળના સમયમાં કે પછીથી આપણે ક્યારેક આપણું કનેક્શન ના હોય, આપણી આંખોએ ક્યારે આપણી આંખોની નીચે એક પણ વાર પ્રોસેસ ન થઈ હોય, એવી કોઈ વાતો આપણને સપનામાં નથી આવતી, આપણી કલ્પનામાં પણ નથી આવતી। એકદમ નાના ગામડામાં રહેતા બાળકો બુર્જ ખલીફાના સપના નથી જોતા, અથવા બહુ મોટી ઇમારતોના નથી જોતા। એમના માટે સપનું હોય છે શહેરની એ ઇમારત કે જે એણે ક્યારેક ન્યૂઝપેપરમાં ફોટોમાં જોઈ છે, ક્યારેક કોઈ સાહેબે ચોપડીમાં બતાવી છે। તો સપના એ જ આવે છે જ્યાં સુધી આપણી નજર પહોંચી શકે છે, અને કલ્પના પણ ત્યાં જ સુધી થઈ શકે છે જ્યારે આપણે એવું કશું જોયું હોય કે અનુભવ્યું હોય। અને એટલે જ અર્જુને પણ ક્યાંક વાંચ્યું છે, ક્યાંક જોયું છે, અને એને હવે એ અનુભવવું છે કે મને એ ચતુર્ભુજ સ્વરૂપ પણ બતાવો ને, જેવું તમે વિશ્વરૂપનું સ્વરૂપ બતાવ્યું। વિશ્વરૂપનું સ્વરૂપ આપણે જે જોઈએ છીએ મોટાભાગે, કે સરસ મજાના ભગવાન હોય અને બહુ જ બધા એમના માથા દેખાતા હોય, અગણિત છેક સુધી હોય માથા, આપણે પેલા ગ્રાફિકલી એને ડિઝાઇન કરેલા જોઈએ કે એક પછી એક માથા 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 હોય, બહુ જ બધા હાથ હોય, કોઈક છે કે જેની અંદર બધા જઈ રહ્યા છે, તો બધું ક્યાંથી આવ્યું છે? તો બધું આમાં જ તો વર્ણન કરેલું છે, આમાં જ તો આવ્યું ને। એમ જેમ આપણે આગળ જોયું આ કે ભગવાને પૂછ્યું હું કોણ છું એમ, તો ભગવાને બોલ્યા હતા કે કાલો અસ્મિ લોકક્ષય, કે હું
બધાનો નાશ કરનારો અને વૃદ્ધિ પામેલો કાળ છું. આની અંદર જેમ કે છેક આગળથી શરૂ કરી અને 31 શ્લોક સુધી વર્ણન છે કે એ સ્વરૂપ અર્જુનને કેવું દેખાઈ રહ્યું છે. તો અર્જુન કહે છે કે નદીના જળ પ્રવાહો સમુદ્ર તરફ જતા હોય એવી રીતે વીર તમારી તરફ આવી રહ્યા છે. આ પ્રજ્વલિત મુખોથી આ સર્વે લોકોને બધી તરફથી ગ્રાસ કરતા ચાટી રહ્યા છો. આપનો ઉગ્ર પ્રકાશ સમગ્ર જગતને તેજથી ભરી દઈને તપાવે છે. રાજાઓના સમૂહો સહિત ધૃતરાષ્ટ્રના સર્વપુત્રો અમારા મુખ્ય યોદ્ધા ભીષ્મ દ્રોણ કર્ણ પણ આપના વિકરાળ દાઢોવાળા આપના ભયાનક મુખમાં ઉતાવળા પ્રવેશ કરે છે. એ કહે છે કે આકાશને સ્પર્શ કરતું છે, તેજસ્વી છે, અનેક વર્ણવાળું છે, ફાડેલા મોઢાવાળું છે, ચળકતા વિશાળ નેત્રોવાળું છે, બહુ બધા મોઢાવાળું, બહુ બધા હાથ સાથળ પગવાળું, ઘણા બધા પેટવાળું, બહુ બધા દાઢોથી વિકરાળ આ રૂપ જોઈને અમે બધા વ્યાકુળ થયા છીએ. દેવ આ કરે છે, રુદ્ર આ કરે છે, આદિત્ય મરુદ સહિતના બધા જ લોકો તમારી આસપાસ પૂજા કરી રહ્યા છે. તો આ વર્ણનના આધારે કોઈએ કલ્પના કરી કે આવું કોઈક સ્વરૂપ હોઈ શકે છે, એટલા માટે જે તે સ્વરૂપમાં વિશ્વરૂપ દર્શન આપણી સામે છે. તો અર્જુને પણ એવા કોઈક સ્વરૂપ વિશે જાણ્યું છે, સાંભળ્યું છે, ક્યાંક એણે વર્ણન વાંચ્યું છે. તો એ શાસ્ત્રોના એના અભ્યાસના આધાર પર અર્જુન હવે શ્રી કૃષ્ણને પ્રાર્થના કરે છે કે મને તમારું ચતુર્ભુજ સ્વરૂપ બતાવો, એવું સ્વરૂપ કે જે શાતા આપનારું છે, એવું સ્વરૂપ કે જે જોઈને જ ટાઢક લાગી જાય. શ્રી કૃષ્ણને તો એ જુએ છે, પણ આપણે જે પ્રકારે કૃષ્ણને વાંચ્યા છે અથવા આપણી કલ્પનાના જે કૃષ્ણ છે, તો એ કૃષ્ણ, એ કૃષ્ણથી આપણને બીક નથી લાગતી. આપણને બહુ સારું લાગે, આપણા કોઈ દોસ્ત વિશે વાત કરતા હોઈએ એવું લાગે. નાનકડા કૃષ્ણ દરેક માં પોતાના બાળકમાં કાનાને જ જુએ છે. એ જુએ તો એને એવું લાગે કે આ મારો કાનો છે, એ કૃષ્ણ સમજે છે એને, કેમ કે એણે કૃષ્ણનું સરસ વર્ણન સાંભળ્યું છે. એનું બાળક કંઈક મસ્તી કરે તો એ કહે છે આ તો કાનો છે, લીલા કરવાનો છે. બાળકના તોફાનને પણ માં કૃષ્ણ લીલાની જેમ જુએ છે, કેમ કે કૃષ્ણના એ તોફાનો એને ખબર છે. બધું જ માટી ખાતા કૃષ્ણ અને મોઢામાં બ્રહ્માંડ બતાવી દેતા શ્રી કૃષ્ણ. અલગ અલગ સ્વરૂપ છે. એટલે જે જે વર્ણનો આપણે વાંચ્યા છીએ કે આપણે રિલેટ કરીએ છીએ, કોઈક પોતાના પ્રેમીની અંદર કૃષ્ણ જુએ છે, કોઈક સખાની અંદર જુએ છે, અને છતાંય કૃષ્ણનું એક પાસું નથી કે એક હાથી રૂમમાં મૂકી દીધો તો કોઈ પૂંછડીને અડશે તો કહેશે કે હાથી આવો છે, દાંતને અડશે તો હાથી આવો છે, સૂંઢને અડશે તો હાથી આવો છે. બધા જ લોકો આંખો નથી, એમને દ્રષ્ટિ નથી શ્રી કૃષ્ણને જોવાની કે સમજવાની. એ પોતપોતાની રીતે કૃષ્ણને મૂલવે છે અને કૃષ્ણને એમાં કશો વાંધો એ નથી, કેમ કે એ અલગ સ્વરૂપમાં બધાની સાથે રહ્યા છે. એ દ્રૌપદીના પણ મિત્ર રહ્યા છે, રુક્મિણીની સાથે. તો એમણે રુક્મિણીએ એ કેવું હશે ચરિત્ર કે જેના ભરોસે એ સ્ત્રી બધું જ છોડીને આવી ગઈ, પોતાના ભાઈની સામે આવી ગઈ. એટલે કશુંક તો હશે એ તત્વ. કૃષ્ણના નામનો મતલબ આકર્ષણ થાય છે અને બધા જ લોકો આકર્ષાયા છે શ્રી કૃષ્ણ સાથે. પરંતુ છતાંય શ્રી કૃષ્ણએ આમ જોવા જઈએ તો કોઈને અન્યાય નથી કર્યો ને આમ જોવા જઈએ તો બધાને અન્યાય કર્યો છે. પણ દરેકે જે વર્ણન સાંભળ્યું, જે અનુભવ્યું, એમણે એ રીતે શ્રી કૃષ્ણને જોયા. એટલે આપણે પણ અત્યારે કરીએ ઇમેજિન, આપણને સારું લાગે. કૃષ્ણ આપણને એકદમ યુવાન, બહુ જ સરસ હસતા, બધાને શાંત કરી દેતા, એક એના જેવો કોઈ મિત્ર નહીં એ સ્વરૂપે આપણે બધા કલ્પના કરી શકીએ છીએ શ્રી કૃષ્ણની. શું કામ? કેમ કે આપણે એવું સાંભળ્યું છે, આપણે એવું વાંચ્યું છે, સતત અનુભવ્યું છે. અને એટલે જ આ બધું પેઢી દર પેઢી આવતું જાય. એટલે બહુ જ સ્વાભાવિક છે કે આપણે એક વાક્ય, પેલી ગેમ બધા રમતા હશે કે 10 માણસને ઊભા રાખો, એક વાક્ય કાનમાં કહો, 10મા માણસ સુધી આવશે તો આખું વાક્ય પૂરું થઈ ગયું હશે કાં તો. એટલે વાર્તાઓ કે કહાનીઓ કે વર્ણન યુગોના યુગો આપણી પાસે ફરતું ફરતું આવ્યું છે. તો એ એક્ઝેક્ટલી કેવું હશે આપણને નથી ખબર, પણ આપણે જે સમજ્યા એ પ્રમાણે આપણી સમજણના તો કૃષ્ણ આ છે અને આપણી સમજણની શ્રીમદ ભગવદ્ ગીતા આ છે. શું કહે છે આગળ ભગવાન, શું જવાબ આપે છે, શું એ અર્જુનને એ સ્વરૂપ બતાવે છે, જાણીશું નેક્સ્ટ એપિસોડમાં.